હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 26મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્ન એવો છે કે ભારતે અફઘાનિસ્તાનને 10,000 ટન ઘઉં એની માનવીય સહાયતા પ્રદાન કરવા માટે કયા સંગઠન સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા? ઓપ્શન આપેલો છે કોમેન્ટમાં. આન્સર લખવાનો છે તમારે કોમેન્ટની અંદર. ક્લિયર? તો શરૂ કરીએ હવે આજના વિડીયો 26મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ 50 લાખથી વધુ શેર ધારક ધરાવનાર ભારતની સૌપ્રથમ કંપની કઈ બની? આ કંપનીના શેર ધારકોની સંખ્યા 50 લાખ કરતા વધુ થઈ ગઈ છે અને આવી ભારતની સૌથી પહેલી કંપની બની છે કે જેના શેર હોલ્ડર 50 લાખથી વધારે થઈ ગયા છે. કંપની છે યશ બેંક. એની પ્રાઇસ અત્યારે 1500 રૂપિયાની આજુબાજુ હોય છે, પણ જે શેર ધારકો છે એની સંખ્યા 50 લાખ થઈ ગઈ છે. ક્લિયર? ખાસ યાદ રાખીશું. બાકી આમાં બીજા ક્રમ ઉપર ટાટા પાવર છે, જેના શેર ધારકોની સંખ્યા 38.5 લાખ છે. બીજા ક્રમ પર છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, જેના શેર ધારકોની સંખ્યા છે 33.6 લાખ. તો કોઈ આજુબાજુમાં પણ નથી, તો ખાસ યાદ રાખજો. ટોપ 3 કંપની ખાસ યાદ રાખો. હાલમાં જ કયા રાજ્યની સૌથી પહેલી વંદે ભારત ટ્રેન એનું પ્રધાનમંત્રીએ લોન્ચિંગ કર્યું એપ્રિલ 2023માં લીલી ઝંડી દેખાડી? હમણાં જ થોડાક સમય પહેલા જ એપ્રિલ 2023માં એક રાજસ્થાનની પણ સૌથી પહેલી વંદે ભારત ટ્રેન લોન્ચ થઈ હતી અને હવે કેરળની પણ આ સૌથી પહેલી વંદે ભારત ટ્રેન છે જે લોન્ચ કરવામાં આવી છે પ્રધાનમંત્રી મોદી દ્વારા. ઓપ્શન એ આપણો આન્સર થશે. કેરળની સૌથી પહેલી વંદે ભારત છે જે તિરુવનંતપુરમથી કન્નૂર સુધી જશે. 500 કિલોમીટરનું અંતર માત્ર 7 કલાકની અંદર કાપી નાખશે અને એકંદરે આ ભારતની કેટલામી છે તો કે 15મી. ક્લિયર? સૌથી પહેલી જે હતી એ દિલ્હીથી કટરા વચ્ચે શરૂ થઈ હતી. બાકી વાત કરું તો વંદે ભારત ટ્રેનના ડબ્બા એ ક્યાં બને? એ બને ચેન્નઈમાં, ઇન્ટિગ્રલ ચેન્નઈમાં. 3 નવા સ્થળોને પણ મંજૂરી મળી છે, જેમાં મહારાષ્ટ્રનું લાતુર છે, હરિયાણાનું સોનીપત છે, ઉત્તર પ્રદેશનું રાયબરેલી છે. ત્યાં પણ હવે ધીમે ધીમે વંદે ભારત ટ્રેનના ડબ્બા બનવા મળશે. વર્લ્ડ બુક એન્ડ કોપીરાઇટ ડે ક્યારે ઉજવાય છે? વર્લ્ડ બુક એન્ડ કોપીરાઇટ ડે આ 23મી એપ્રિલે હોય છે. તો આન્સર આવશે 23 એપ્રિલ. તો યુનેસ્કો દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, વર્લ્ડ બુક એન્ડ કોપીરાઇટ ડે. અને દર વર્ષે 23 એપ્રિલે વિશ્વના સાહિત્યના 3 મહાન લેખકો મિગ્યુએલ ડી વાર્ટેસ, વિલિયમ શેક્સપિયર અને ઇન્કા ગાર્સિયાસો ડે લા, આ ત્રણેયના મૃત્યુની વર્ષગાંઠ છે. ઓકે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આ દિવસ ઉજવીએ છીએ. એક આવો જ દિવસ હોય છે વર્લ્ડ બુક એન્ડ કોપીરાઇટ ડે પૂછે તો 23 એપ્રિલ અને ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન બુક ડે પૂછે તો 2 એપ્રિલ. આ ખાસ ધ્યાન રાખજો. વિશ્વ બૌદ્ધિક સંપત્તિ દિવસ ક્યારે હોય છે? આ 26 એપ્રિલ, એટલે કે આજે. આજે તો નહીં, 2 દિવસ પહેલા છે, તો આજે તો છે 28 એપ્રિલ. તો 26 એપ્રિલે આ વિશ્વ બૌદ્ધિક સંપત્તિ દિવસની ઉજવણી કરીએ છીએ. વર્લ્ડ ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી ડે તરીકે પણ આને ઓળખવામાં આવે છે. સૌથી પહેલી વખત 2000માં 26 એપ્રિલના રોજ છે આ દિવસની ઉજવણી કરવામાં આવી. 2023ની થીમ યાદ રાખીશું, વુમન એન્ડ આઈપી એક્સેલરેટિંગ ઇનોવેશન એન્ડ ક્રિએટિવિટી એની થીમ છે. હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા ઇમેજિંગ એક્સ-રે પોલારીમેટ્રી એક્સપ્લોરર છે એના ક્રેબ નેબ્યુલાની ઇમેજ જાહેર કરવામાં આવેલી છે? તો IXPE ના ક્રેબ નેબ્યુલાની ઇમેજ છે એ નાસાએ જાહેર કરી છે. તો આન્સર આવશે નાસા. ઓપ્શન બી આપણો આન્સર. નાસા દ્વારા હાલમાં જ ઇમેજિંગ એક્સ-રે પોલારીમેટ્રી એક્સપ્લોરર છે એની ક્રેબ નેબ્યુલાની ઇમેજ જાહેર કરવામાં આવેલી. તો કહેવાય છે કે સુપરનોવાનું એક્સપ્લોઝન થયું હતું, જેમાં ધરતીના જે ઉત્પન્ન થવાના અવશેષો છે એ પણ છે તે આમાં કેપ્ચર કરવામાં આવેલા છે ક્રેબ નેબ્યુલામાં. ધરતીથી આ કેટલું દૂર છે? 6500 પ્રકાશ વર્ષ દૂર છે. પ્રકાશ વર્ષ છે એ અંતરનો સૌથી મોટો એકમ છે. કેનો અંતર છે, કેનો એકમ છે એવું પૂછે તો યાદ રાખજો, અંતરનો એકમ છે, અંતર માપવાનો એકમ છે. બાકી ટોરસ કોન્સ્ટિલેશન છે એનો એક ભાગ છે આ,
ક્રેબ નેબ્યુલા કોનો ભાગ છે? તો કે ટોરસ કોન્સ્ટેલેશન છે એનો એક ભાગ. નાસાનું એક ડેગર મિશન પણ છે જે સોલાર સ્ટોર્મનો અભ્યાસ કરશે. નાસા અને ઈસરો બંને મળી અને એક પ્રોજેક્ટ બનાવી રહ્યા છે. ઓકે, અને આ પ્રોજેક્ટનું નામ શું છે? નિસાર. નિસાર છે એ લોન્ચ કરવા માટે આપી દીધું છે ભારતને, બરાબર, અને આમાં ભારત નાસા બંનેનું થયું. G20 ના એગ્રીકલ્ચર ચીફ સાયન્ટિસ્ટની બેઠકનું આયોજન ભારતના કયા શહેરમાં થયું? આ થયેલું હાલમાં જ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે. આન્સર આવશે વારાણસી. કિંમતે આની સસ્ટેનેબલ એગ્રીકલ્ચર એન્ડ ફૂડ સિસ્ટમ ફોર હેલ્ધી પીપલ એન્ડ પ્લેનેટ. એની કિંમતી, અને આ બેઠકમાં મહર્ષિ ઇનિશિયેટિવ પણ લાવવામાં આવ્યું, જેનું પૂરું નામ થાય મિલેટ એન્ડ અધર એન્સેન્ટ ગ્રેન ઇન્ટરનેશનલ રિસર્ચ ઇનિશિયેટિવ. તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખશું. બાકી 2022ની G20ની અધ્યક્ષતા કોણ કરશે? 23ની કોણ કરશે? 24ની કોણ કરશે? આ તલાટી જુનિયર ક્લાર્કમાં ભરીને ટેટમાં બધામાં પ્રશ્ન પૂછાઈ ગયા, તો ધ્યાન રાખજો. હજી એક વખત રિપીટ કરાવી દઉં. 22ની G20ની અધ્યક્ષતા પૂછે તો ઇન્ડોનેશિયા, 23માં ભારત, 24માં બ્રાઝિલ. ખાસ ધ્યાન રાખવાનું, બરાબર. 24નું પૂછે તો કોણ કરવાનું છે? બ્રાઝિલ કરવાનું. G7 ની કોણ કરે છે અત્યારે કરે છે જાપાન. એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપ 2023 નું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપ 2023 કઝાકિસ્તાનના અસ્તાનામાં થઈ. આન્સર આવશે કઝાકિસ્તાન. હાલમાં જ આ એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપનું આયોજન છે કઝાકિસ્તાનની રાજધાની અસ્તાના ખાતે કરવામાં આવેલું. એમાં ભારતને એક ગોલ્ડ મેડલ મળ્યો છે. આ અત્યારે રનિંગ છે, પુરુષોની રનિંગ છે, અત્યારે ચાલી રહી છે. સમાપન થશે એટલે મેડલ ટેબલ આવી દઈશ. મહિલાઓની સમાપન થઈ ગઈ. મહિલાઓની પહેલા વાત કરી લઈએ. મેડલ ટેબલમાં ભારતનું ત્રીજું સ્થાન હતું. ભારતે 2 સિલ્વર 5 બ્રોન્ઝ સાથે કુલ 7 મેડલ મેળવ્યા અને ભારત ત્રીજા ક્રમ પર. અત્યારે પુરુષોની વાત કરું તો એમાં ભારતને એક ગોલ્ડ મળી ગયો છે. અમન શેરાવતે ભારતને અપાવ્યો છે. જો છો છે અમન શેરાવત. ક્લિયર? બસ બાકી પુરુષોનું પૂરું થાય ત્યારે વાત કરશું. ઓલ્કિલોટો 3 આ એક પરમાણુ રિએક્ટર છે અને આ નિયમિત રીતે કાર્યરત થઈ ગયું છે. કયા દેશમાં આવ્યો છે? આ ફિનલેન્ડમાં આવેલો છે. તો ઓલ્કિલોટો 3 નામનો પરમાણુ રિએક્ટર છે, હાલમાં કાર્યરત થઈ ગયો છે. આ પરમાણુ રિએક્ટર યુરોપનો પણ સૌથી મોટો પરમાણુ રિએક્ટર છે. ફિનલેન્ડને આ 14% પરમાણુ ઉર્જા પૂરી પાડશે અને બાકી આની કેપેસિટી 1.6 ગીગાવોટની છે. ફિનલેન્ડ નાટોનો 31મો સભ્ય દેશ બન્યો હતો અને ફિનલેન્ડ છે વર્લ્ડ હેપીનેસ રિપોર્ટમાં પણ પહેલા સ્થાન ઉપર હતું. તો થોડાક 2-3 ફિનલેન્ડના અગત્યના પોઈન્ટ પણ સાથે રિવિઝન કરી લેજો. ગ્લોબલ કોન્ફરન્સ ઓન કમ્પ્રેસ બાયોગેસનું આયોજન કયા શહેરમાં થયું? આ નવી દિલ્હીમાં થયેલું હતું. આન્સર આવશે નવી દિલ્હી. હાલમાં જ નવી દિલ્હી ખાતે આનું આયોજન થયેલું. થીમ હતી ટુવર્ડ પ્રોગ્રેસિવ પોલિસી ફ્રેમવર્ક ફોર રોબસ્ટ સીવીજી, એટલે કે કમ્પ્રેસ્ડ બાયોગેસ ફાઉન્ડેશન એન્ડ ગ્રોથ. 2022 થીમ છે. અને બાકી કમ્પ્રેસ બાયોગેસ માટે 2 યોજના પણ છે, ગોબર્ધન યોજના અને સતત યોજના. સતત યોજના પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય ચલાવે છે, ત્યારે ગોબર્ધન યોજના છે જળ શક્તિ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. હાલમાં કયા દેશને ફાઇનાન્સ મિનિસ્ટર વર્કિંગ ગ્રુપ ફોર કોમનવેલ્થ કોલ ફોર રિફોર્મ ઓફ ધ ગ્લોબલ ફાઇનાન્શિયલ આર્કિટેક્ચરના અધ્યક્ષ તરીકે પસંદ કર્યું છે? તો આમાં ભારતને આના અધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવ્યું છે. તો આન્સર આવશે ભારત. હાલમાં જ અહીં તમે જોઉં છો તો ભારત છે આની કોમનવેલ્થ ગ્રુપની અધ્યક્ષતા હવે પછી કરવાનું છે. કોમનવેલ્થની અંદર કુલ 56 દેશો છે. પહેલા 54 હતા, 2 નવા આવ્યા, ગેબોન અને ટોગો. હવે કુલ સંખ્યા થઈ ગઈ 56. બાકી એક સ્પ્રિંગ મીટિંગ પણ થઈ હતી અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં. IMF અને વર્લ્ડ બેંક બંને મળીને કરાવી હતી. અને બાકી કોમનવેલ્થ ગેમ છે, ભારત એનો સભ્ય દેશ છે. કુલ 56 સભ્ય દેશો છે, ભારત પણ એનો સભ્ય છે. અને હવે પછીના કોમનવેલ્થ ગેમ્સ છે એ ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયામાં યોજાશે. હાલમાં તમિલ સંગમમ કાર્યક્રમનું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવેલું? આ ગુજરાતના સોમનાથ ખાતેથી કર્યું. આન્સર આવશે સોમનાથ. ગુજરાતના સોમનાથ ખાતે તમિલ સંગમમ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવેલું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, રાજ્યપાલ દેવવ્રત આચાર્ય છે ગુજરાતના. ઓકે,
અને હવે આ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત કોણ રહ્યું તો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રક્ષા મંત્રી રાજનાથસિંહ અને સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા ઉપસ્થિત રહેલા હતા. એક આવા જ સિમિલર નામ છે, કદાચ ભૂલ ના થાય, કાશી તમિલ સંગમમ કાર્યક્રમ એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એનું ઉદ્ઘાટન કર્યું. શિક્ષા મંત્રાલય દ્વારા આયોજન થયું હતું, ઉદ્ઘાટન કર્યું પ્રધાનમંત્રી મોદીએ. હાલમાં જ જાહેર થયેલ માહિતી પ્રમાણે 250 પ્રલય બેલિસ્ટિક મિસાઇલ છે ભારત મેળવશે અને એ કોના દ્વારા વિકસિત કરવામાં આવી? આ ડીઆરડીઓ વિકસિત કરી છે. આન્સર આવશે ડીઆરડીઓ. તો એકદમ જોઉં છું, આ છે પ્રલય મિસાઇલ. ક્લિયર? અને આ મિસાઇલ છે ઓકે, એને ડીઆરડીઓ દ્વારા વિકસિત કરવામાં આવી છે. મિસાઇલ છે એ સરફેસ ટુ સરફેસ પ્રકારની છે. રેન્જ એની 150 થી લઈ 500 કિલોમીટર સુધીની છે. ઝડપ એની 1 થી લઈ 1.6 મીટર સુધીની છે. બેલિસ્ટિક મિસાઇલ એટલે શું એ તમે સમજો છો? લોન્ચ થાય સરફેસમાંથી, પહેલા તો વાતાવરણની બહાર નીકળી જાય, બરાબર? વાતાવરણની બહાર નીકળી જાય, ફરી પાછી વાતાવરણમાં પ્રવેશે અને પોતાના ટાર્ગેટને હિટ કરે. ઓકે, તો એને કહેવાય બેલિસ્ટિક મિસાઇલ. બીજી હોય ક્રૂઝ મિસાઇલ. ક્રૂઝ મિસાઇલ કોને કહેવાય? ડાયરેક્ટલી પોતાના ટાર્ગેટને હિટ કરી દે. તો આ રીતની મિસાઇલો છે, એના વિશે પણ થોડુંક નોલેજ હોવું જોઈએ તમને, એવું મને લાગે છે. બાકી કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો, જેની ઈચ્છા છે લઈ શકે છે. 30 એપ્રિલ સુધી આપણા પ્રાઇસ છે 365 રૂપિયા રહેશે, પછી 999 થઈ જશે. જેમને ઈચ્છા છે જોડાઈ શકે છે કરંટ અફેરના કોર્સમાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.